મારા કસોટીમાં હવની માથે આવે દુઃખ કોની માથે નથી પડ્યું જાવાના દુઃખ પડ્યું છે ને જ્યાં કસોટી પડી છે વાલા દુઃખ વગરની કોઈને દેવી મળી નથી ને દુઃખ વગરની કોઈને મળવાની નથી વાલાઓ દુઃખ ઈ કેવી છે દુઃખ કયો ને ઈ જ મોટું ધર્મ છે વાલા જગતની માલપા કહેવાય છે કે હારા હારા બંગલા હોય ને હારા બંગલા હોય ને હારી હારી ફોર વ્હીલર ઊભી રહે મારી ના હારું હગું હોય તો વાલા એને સીમાડે લેવા જાય પણ ઓલો નબળ માણસ હોય ને જેનું ભાંગેલું તૂટેલું ઝૂંપડું હોય જેના ઘરમાં ટકલું અનાજ ન હોય જેના ઘરમાં મોભાઈ સારું ન હોય ને ત્યાં કોઈ પાણી પીવાય ન જાય હો બધી કારણ કે હારાના તો હાવ હોય પણ ગરીબનું કોઈ ન હોય કે હમણે જો એના ઘરે જાશ ને તો વાલા 5 રૂપિયાની માંગણી કરશે એને વાલા જગતની માલપા કહેવાય છે સુખ્યો ઉતા નિંદર ભર્યું છે ને પેટ ભર્યાના કામ ઓલો દુખિયો માણસ રહ્યો ને એને કોઈ દી નિંદર નહીં આવે કારણ એના હાથમાંની માલપા એના 10મા દ્વારની માલપા એક જ શ્વાસો જ્યાં હાંજ પડે ને ઓલા બસડા ભૂખ્યા હોઈ ગયા હોય ને એને સામે નજરો માંડી અને વિચાર કરે આમ તો જો એ સુખ્યો હુતા નીંદર ભર્યું જેને પેટ ભર્યાના કામ ઓલા દુખિયાને કોઈ દી નીંદર્યું ન આવે કારણ કે એના બસડા ભૂખ્યા હુતા છે એટલે વાલા હારાના હાવ હોય પણ નબળનું કોઈ ન હોય નબળનું કયો ને તો એ કળની દેવી હોય કદાચ પરદેની જગ્યાની માલપા હોય તો મારો બાપ રખો હોય એની ઘોડે વાલા બાવડીની જગ્યાની માલપા મારો બાપ કાનો જગતની માલપા કહેવાય છે વાલા કે સુખમાં હાંભરે સાહેબી દુકાળે હાંભરે દાણા જેવી રળ દુકાળની માલપા દુઃખની વેળાયું પડે દુઃખની કઢીયું પડે ને ત્યારે મારી જાયો હાંભરે ભયું માંથી ભાવ થાય હગામાંથી હગવટ્યું થાય દેવી માંથી જતી ભાવ થાય ને જ્યારે એકલ મૂડી બની એકલ નિરાધાર થઈ અને જેથી જગ્યા મેકી ભોગતા મેકી હાલી નીકળે મરીના અરે વાલા એનો કોઈ ધણી ન હોય ને ભલા મારવડિયા કોની માલપા મારા બાપ કાના જેની માથે કસોટી પડી છે જેની માથે દુઃખ પડ્યા છે જગ્યા મેકી ભોંકા મેકી જેથી પીપળ ગાવની જગ્યાની માલપા આવી અને જ્યાં વિહામો કરે ને જગતની માલપા કોઈ ધણી નહીં માલપા કોઈ ધણી ન હોય ને જેથી જાત મેકી ગ્રામ મેકી આ જગ્યાની માલપા આવ્યા પીપળ ગાવની જગ્યાની માલપા રહેતા તેથી આ જગ્યાની માલપા પાઘડી અને પાઘડીના તાર ઉતારી
નદીઓમાંથી કાંકરીઓ વીણી અને પીપળ ગામની જગ્યાએ મારી પાસે કાંકરીને સપટી નાખી કે માંડ મારે અઢીસનું મધાણ માંડ હાલને મારા કાના પીપળ ગામની જગ્યાની બાજુમાં મારું અઢીસનું મધાણ માંડ 1 થી 81 વર્ષ થાય હજુ તારી મારવડિયા કોનું જો એક રૂવારું ખાંડું ખાવા દઉં અને ખરેખર વાલા 1 થી 81 વર્ષ થઈ ગયા હજી લગીને એ જગ્યાની માલપા પીપળ ગામની જગ્યામાં માણા મરવા નથી દીધું કદાચ મર્યું હશે ને તો પીપળ ગામની જગ્યાની માલપા નહીં હો બહાર મળ્યું પણ પીપળ ગામની જગ્યાની માલપા હજી મારા બાપ રખાએ એક રૂવારું ખાંડું નથી ખાવા દીધું વસ્તી આવે એની જગ્યાની માલપા મારા રખાને ઓળખી આવે અને સાવેથી પાવે સુધી પીપળ ગામની જગ્યાની માલપા મારું રખાનું માંડેલું જો ખોટું થવા દઉં અને જગ્યાની માલપા જે અઢી તળપલો માંડ્યો ને જે કાકરીએ પાળ બાંધીને મારા કાનાએ અને તો એનો ઉજળો વ્યવહાર તો દાંતો પડવા દઉં તેથી તો મારું રખાનું કરમ થાય હો મારો ગરીબ માયા મેરી શમી કાળી જલનાથની જોજો આ વસ્તી રહે ને બરાબર કાનાની વસ્તી દાદાઈના તારી રતી તારી ગતિ તારા કાયદાની તારા વ્યવહારની તારા ગણવતીની તારા હિસાબની કાંઈ હાબો મારી નાથ પીપળ ગામની જગ્યામાં મારા રખાને ઓળખી મારા કાનાને ઓળખી મારી જગ્યાની માલપા આવે અને મારા રખાના નામના જપે મારા રખાના કાયદાનું પાલન કરે અને જગ્યાની માલપા જો શ્રેષ્ઠ રૂવાડામાંથી એક રૂવાડું ખાંડું ખાવા દઉં ને તેથી તો મારા રખાના નામનો સાડીઓ બાંધજો હો મરી નહાય એટલી માયા ને લીશ આ વાડવડિયા કોનો ધની મટીશ તારી સિવાય કોઈ એવો આધાર નથી તારી સિવાય કોઈ એવો આધાર નથી જોજે મારા બાપ રખા કઈ જગ્યાની માલપા મારા રખાના હિસાબ મારા રખાના ગણવો અને કાલ મારા બાપ રખા તું બોલ્યો છે આ 6 મહિના બાળા મુખ્ય જવાબ દીધો છો આ જગ્યાની માલપા આ જગ્યામાં મારા બોલામણા કર્યા રખા વધુતા આ તળની દેવી વધુતા મનમાં 4 ઉદળની દેવી આ ગોટીની દેવી વધુતા તારા બોલામણા કર્યા એટલે આ દુનિયામાં મારા ભલે હોકારો દેવો પડે મારા બાપ રખા બોલ
જગ્યાની માલિક આ તારા બોલામણા કરે આ જગ્યામાં કદાચ પૂરું ન હોય હો દાદા આ જગ્યામાં મારી રાત વધુ તારે ખવાનો અક્ષર માનવું પડે મારી કાળી વેલના ભણી કે શું મારી રાત મને લખાને ટપોરે મારો છો આ જગ્યાની માલમાં એક વાર બોલાવું અને જો 70 વાર જવાબ ન દઉં ને તો જબરી પર ગાવની જગ્યામાં એ કાંડિયાના મુખ્ય બેટોની ખોટું કીધું હો મારી નહાય મારી કાળી વેલના ધણી આ જગ્યાની માલપા તમે ટકોરો પડાય ને આમ તો આચું ખરી તો એટલી જગ્યાની માલપા છોડું કચોડું થાય પરંતુ મારા બાપ રખા માવતર કમાવતર થાય છે આ હૃદયની ઘડીઓમાં અમારું કોણ એ જગ્યાની માલપા અમારું કોણ તારી સિવાય અમારું કોઈ ધણી નથી તારી સિવાય અમારો કોઈ આધાર નથી તું છો અને અમે ધીરા ધીરા પથરાની જીવાયો છે હો મારા વગર રૂપિયાના વકીલે મારા વગર દોકલાનો વકીલ આમ જો મારી નાત તારી સામે વખાણ કરે અને દાદા તને આટલો ટકોરો લો દાદા તારી રટીમાં ભૂલી ગયા હશે તારી ગતિમાં ભૂલી ગયા હશે મારા જ્ઞાનમાં ભૂલી ગયા હશે મારા બાપ કાનાના વ્યવહારમાં ભૂલી ગયા હશે પણ કીધું આ જગ્યાની માલપા બોલ તો આ જગ્યાની માલપા બોલીશ નહીં તો અમને શું ખબર પડશે આ જગ્યાની માલપા તું કઈ બોલતો અમને ખબર પડે નહીતર આ જગ્યાની માલપા તારે ખવાનો અવસર મારો અને દાદા તને ટકોરો મરાય નહીં તું તો મારી કાળી વેલનો રાજા છે મારી કાળી વેલનો જ્યાં જ્યાં મારી નાત માથે દુઃખ પડ્યા છે ને ત્યાં મારી કાળી વેલને ખરેખર વાલા દુઃખમાં ભાગ લીધો છે એ મારો બાપ હતો છે અને દાદા તને ટકોરો મરાય હા બોલ બોલ હવાનો ટાઈમ હતો હા દાદાને હવાનો ટાઈમ હતો વાત જોતા હતા એ દાદા ધન છે દાદા તને ધન છે ધન ઘડી ધન ભાઈ કહેવાય દાદા અત્યારે તારી હવન વેળા અને અત્યારે આ જગ્યાની મારી પણ ખબર આવો અવસર ન મળે તારી હવાના
અને ગાડી મેલી હાલી નીકળીશ ને એક દી તારી વેળા તારી વખત તારું અમર ચોકડ્યું અને શું મારી રાત મને બધાને ટપોરો મારો એક વાર બોલાવો અને તો 17 વાર તો તમારો અક્ષર ન માંડું ને તો મારા વખાણા નામનો તાળીઓ બાંધજો ઓ મરી